કાચી કેરીની આ સિઝનમાં બીજા બધા અથાણા બનાવીએ કે નહીં, પણ કેરીનું ખમણ એટલે કે છુંદો તો દરેક ઘરમાં બને. આજે કિચન સિરીઝમાં આપણે બે રીતથી એટલે કે તડકા છાયાનો છુંદો અને જેના ઘરમાં તડકો ના આવતો હોય ને તેના માટે ફક્ત અડધી કલાકમાં બની જાય ને તેવો ઇન્સ્ટન્ટ છુંદો બનાવીએ. પણ આ બંને છુંદામાં આપણે એક ઇન્ગ્રેડિયન્ટ એવું ઉમેરશું જેથી છુંદો છે ને તે આખું વર્ષ એકદમ સુગંધીદાર અને એ સ્વાદ અને લાલ ચટક કલર જળવાઈ રહે. શરૂઆત આપણે તડકા છાયાનો છુંદો બનાવવાથી કરીએ. મેં અહીં 1.25 કિલો કેસર કાચી કેરી લીધી છે. ખટમીઠો અને રસાદાર છુંદો બનાવવા માટે કેસર કેરી કે પછી રાજાપુરી કેરી જ લેવી. જો તોતાપુરી કેરી લેશો ને તો છુંદો છે ને તે સ્વાદમાં ખાટો મીઠો અને રસાવાળો નહીં થાય પણ મોળો થશે. આ કેરી ઉપરથી ડીટીયાનો ભાગ કાઢી લઈશું અને હવે કેરીની છાલ સ્લાઇસર વડે કાઢી લેવાની છે. બધી જ કેરીની અહીં છાલ ઉખાડી લીધી છે. તો હવે મીડિયમ સાઇઝની ખમણી વડે આ રીતે કેરીનું ખમણ કરવાનું છે. જો જાડું અને મોટું ખમણ પસંદ હોય ને તો આનાથી મોટી સાઇઝનું ખમણ થાય ને તેવી ખમણીથી કેરી ખમણવાની. હવે એક કેરી ખમણાઈ ગઈ છે એટલે ગોટલું કાઢી લઈશું અને અલગ કરશું અને બનેલું ખમણ છે ને તે ઊંડા અને પોળા વાસણમાં ઉમેરતા જઈશું. અહીં જુઓ મેં બધી કેરીનું ખમણ કરી અને તૈયાર કરી લીધું છે. હવે તૈયાર થયેલા કાચી કેરીના ખમણમાં 3 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. હવે હળદર અને મીઠુંને કેરીના ખમણમાં મિક્સ કરશું. બધું એકદમ સરસ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ને એટલે હવે ઢાંકણ ઢાંકી હળદર મીઠું ભેળવેલ કેરીને 8 થી 10 કલાક માટે એમ જ રહેવા દઈશું. લગભગ 10 કલાક રાખ્યા પછી અહીં જુઓ કેરીમાંથી મીઠા હળદરવાળું ખાટું પાણી છૂટું પડ્યું છે. પણ ખટમીઠો અને રસાદાર છુંદો બનાવવા માટે આપણે આ ખાટું પાણી છે ને તે અલગ નહીં કાઢી લઈએ, પણ 1.25 કિલો કેરીના ખમણ સામે 1.25 કિલો દળેલી ખાંડ ઉમેરી દઈશું અને હવે ખાંડને કેરીના ખમણમાં એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. અહીં ખટમીઠો છુંદો કરવા માટે ખાંડ અને કેરીનું પ્રમાણ સરખું લીધું છે, પણ જો વધારે મીઠો છુંદો કરવો હોય ને તો ખાંડનું પ્રમાણ વધારે રાખવાનું અને ઓછી ખાંડ ઉમેરવી હોય ને તો ખાંડનું પ્રમાણ ઘટાડી પણ નાખવાનું. અહીં હવે ખાંડ કેરી સાથે મિક્સ થઈ અને ખાંડ ઓગળવા પણ લાગી છે અને ખાંડનો રસો થઈ રહ્યો છે. તો હવે તડકા છાયાનો છુંદો બનાવવા માટે કોટન કે મલમલનું આછું કાપડનો ટુકડો છે ને એ આ રીતે તપેલાની બધી સાઈડથી બાંધી દઈશું જેથી ઉપરથી કપડું ટાઈટ થઈ જાય અને આપણે તડકામાં આ છુંદાનું તપેલું રાખીએ ને તો કપડાની આરપાર તડકો પણ આવી જાય અને તેમાં ધૂળ અને રજકણ પણ ના પડે. અહીં જુઓ હવે કપડું બાંધેલું આ તપેલાને મેં તડકામાં પણ રાખી દીધું છે અને અત્યારે એકદમ સરસ તડકો છે ને તો આ તપેલાને લગભગ 3 થી 4 દિવસ માટે તડકામાં રાખશું ને તો તે ખાંડની ચાસણી એકદમ પરફેક્ટ થઈ જશે અને છુંદો બની અને તૈયાર થઈ જશે. અહીં હવે 4 દિવસ તડકે રાખ્યા પછી તપેલાનું ઉપરનું કાપડ છે ને તે ખોલશું. કપડું ખોલ્યા પછી જુઓ કેરીના ખમણમાં ખાંડ ભળી પણ ગઈ છે અને ચમચા વડે હલાવતા જુઓ ખાંડ તડકામાં ઓગળી ઘાટી થઈ ગઈ છે એટલે કે ચાસણી થઈ ગઈ છે. તો આવો ઘાટો રસો થાય ને ત્યારે રસાને અંગૂઠા અને આંગળી વડે ચેક કરતા આપણે જોઈ લઈશું તો એક તાર બની અને તૂટી જાય છે એટલે કે તડકા છાયામાં પરફેક્ટ ચાસણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર કરેલા આ છુંદાને અહીં મેં અડધો કપ લાલ મરચું પાવડર લીધું છે. તેમાંથી લગભગ પોણા ભાગનું લાલ મરચું પાવડર છે ને તે આમાં ઉમેરી દઈશું. તેની સાથે એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે પોણી ટીસ્પૂન હિંગ ઉમેરશું. હિંગથી તમને થોડી નવાઈ લાગશે, પણ જો અત્યાર સુધી તમે છુંદામાં હિંગ ના ઉમેરતા હો ને તો એક વખત જરૂર ઉમેરી અને જોજો. હિંગ સુગંધ સાથે પ્રિઝર્વેટિવનું પણ કામ કરે છે જેથી આખું વર્ષ છુંદો સુગંધીદાર પણ રહેશે અને આવો લાલ ચટક છુંદાનો કલર જળવાઈ રહેશે. એટલે ઘણાને ચોમાસા પછી અથાણા કાળા પડવાની કે ફૂગ લાગવાની ફરિયાદ હોય ને તો તે છુંદામાં ફક્ત આ રીતે હિંગ ઉમેરશો ને તો બધી ફરિયાદ દૂર થઈ જશે. અહીં બધું મિક્સ કર્યા પછી લાલ ચટક છુંદો બની અને તૈયાર થઈ ગયો છે. અહીં અડધા કપ લાલ મરચું પાવડરમાંથી મેં પોણું એટલે કે ટોટલ 1/3 કપ જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. પણ તમે તમારા ઘરમાં જે રીતે વધારે કે ઓછું તીખું ખાતા હોય ને એ પ્રમાણે લાલ મરચું પાવડરને વધારો કે ઘટાડો કરી શકાય છે. રસ તો તડકા છાયાનો છુંદો બની અને તૈયાર થઈ ગયો છે, પણ જેના ઘરમાં તડકો ના આવતો હોય ને તેના માટે ખાસ આજે આપણે કાચી કેરીનો ઇન્સ્ટન્ટ છુંદો પણ બનાવશું. અહીં મેં 2 એટલે કે વજનમાં 250 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે. પહેલા છુંદાની જેમ જ આ કેરીની છાલ ઉખાડી લેવાની છે. બંને કેરીની છાલ ઉખાડી લીધા પછી આ કેરીને પણ મીડિયમ સાઇઝની ખમણી વડે ખમણ કરી લઈશું. અહીં જુઓ બંને કાચી કેરીનું ખમણ થઈ ગયું છે. તો આ કાચી કેરીના ખમણને આપણે એક નોનસ્ટિક અથવા તો જાડા તળિયાવાળી કઢાઈમાં કાઢી લઈશું.
બધું ખમણ કઢાઈમાં ઉમેરાઈ ગયા પછી તેમાં 1 ટીસ્પૂન આખી ભરી અને મીઠું ઉમેરી દેવાનું છે. તેની સાથે અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું. બંને ઉમેરાઈ જાય ને એટલે હળદર મીઠુંને કેરીમાં મિક્સ કરી દેવાના છે. હળદર મીઠું કેરીમાં મિક્સ થઈ જાય પછી પણ ચમચા વડે સતત મિક્સ કરશું, જેથી હળદર અને મીઠું કાચી કેરીના ખમણમાં મિક્સ થતા જશે ને તેમ તેમ આપોઆપ તેમાંથી ખાટું પાણી અલગ થવા લાગશે. અહીં જુઓ, લગભગ 1 થી 1.5 મિનિટ સુધી સતત ચલાવતા ખાટું પાણી પણ અલગ થઈ રહ્યું છે. તો જ્યારે ખાટું પાણી અલગ થાય ને એ સમયે 250 ગ્રામ કાચી કેરીના ખમણ સામે 300 ગ્રામ દળેલી ખાંડ ઉમેરી દઈશું. દળેલી ખાંડ ઉમેરાઈ ગયા પછી ફરીથી બધું મિક્સ કરવાનું છે, જેથી હળદર મીઠા સાથે મિક્સ થયેલા કાચી કેરીમાં છૂટા પડેલા રસામાં ખાંડ પણ એકદમ સરસ મિક્સ થઈ જાય અને લિક્વિડી થઈ જાય. માત્ર 2 થી 3 મિનિટ મિક્સ કરતાં હવે ખાંડનું પણ પાણી થયું છે અને છુંદાના મિશ્રણમાં પતલો રસો થયો છે. તો આ સમયે આપણે છુંદાની કઢાઈને ગેસ પર રાખી દેવાની છે. હવે ગેસ ચાલુ કરી ગેસની મીડિયમ ફ્લેમ પર સતત મિક્સ કરતા જઈ છુંદાના મિશ્રણને ગરમ કરશું. જે લોકોને ઘરમાં તડકો નથી આવતો ને તે તડકા છાયાના છુંદાના બદલે આ રીતે ગેસ પર સતત મિક્સ કરતા જઈ અને ખાંડ ઓગાળી તેની ચાસણી લાવી અને તડકા છાયાના છુંદા જેવો જ છુંદો માત્ર અડધી કલાકમાં બનાવી શકે છે. ગેસની મીડિયમ ફ્લેમ પર હવે ખાંડ ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે અને મિશ્રણ થોડું લિક્વિડી અને વધારે પતલું થઈ ગયું છે. પણ જેમ જેમ ખાંડ ઓગળી અને ઘાટી થવા લાગશે ને તેમ આપણે એને સતત મિક્સ કરતા જઈશું અને ગરમ કરવાનું છે. લગભગ 2 થી 3 મિનિટ સતત મિક્સ કરતાં હવે રસો છે ને તે એકદમ ઘાટો થવા લાગ્યો છે. તો આ સમયે આપણે થોડો રસો ચમચામાં લઈશું અને અંગૂઠા અને આંગળી વડે ચેક કરશું. અહીં જુઓ, રસામાં 1 તાર થઈ ગયો છે. બસ રસામાં 1 તાર થવા લાગે ને એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને છુંદાની કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને આ મિશ્રણ હવે ઠંડુ પણ થવા દઈશું. લગભગ 2 કલાક પછી મિશ્રણ છે ને તે એકદમ ઠંડુ થઈ ગયું છે. અહીં જુઓ, તડકા વગર એકદમ ઘાટી ચાસણી સાથે ગેસ પર ઇન્સ્ટન્ટ છુંદો બની તૈયાર થઈ ગયો છે. બસ મિશ્રણ સાવ ઠંડુ થઈ જાય ને એટલે આ ઇન્સ્ટન્ટ છુંદામાં આપણે 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તેની સાથે તડકા છાયાના છુંદામાં ઉમેરી હતી ને તે જ રીતે 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરશું, જેથી આ છુંદો પણ સુગંધીદાર થાય અને તેનો લાલ ચટક કલર છે ને તે આખું વરસ સરસ જળવાઈ રહે. હવે બધું હલાવી અને મિક્સ કર્યા પછી અહીં કાચી કેરીનો ઇન્સ્ટન્ટ છુંદો બનીને પણ તૈયાર થઈ ગયો છે. તડકો ના હોય ને તો આ રીતે છુંદો બનાવી અને પછી બરણીમાં ભરી અને એરટાઈટ પેક કરી અને રાખી દો ને તો તડકા છાયાના છુંદાની જેમ જ આખું વરસ આ છુંદો પણ સાચવી શકાય છે. એકદમ ઘાટા રસા સાથે આજે આપણે તડકા છાયાનો છુંદો અને ઇન્સ્ટન્ટ છુંદો એમ બંને રીતે બનાવ્યા. આ બંનેમાંથી તમને જે રીત અનુકૂળ હોય ને તે રીતે આખું વરસ સાચવી શકાય ને તેવો છુંદો જરૂરથી બનાવજો. સાથે જ આ બંને રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો અને રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો જ. સાથે જ આ વિડીયો જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ નોટિફિકેશન બેલ છે ને તેને પ્રેસ કરી દેજો. સાથે જ આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીના નોટિફિકેશન તમને તુરત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.